આપણે એકદમ હેલ્ધી પિઝા બનાવીશું અને જેમાં આપણે મેંદાનો ઉપયોગ નહીં કરીએ અને આપણે ઓવન પણ નહીં વાપરીએ અને તવા ઉપર જ બનાવીશું, જેથી કરીને સૌ કોઈ બનાવી શકે અને યીસ્ટનો ઉપયોગ કર્યા વગર બનાવીશું, જેથી કરીને ઇન્સ્ટન્ટ બનશે. વેલકમ ટુ અક્ષર ફૂડ. હું છું ગાયત્રી. આજે 2 8 ઇંચના પિઝા બનાવીશું, જેના માટે મેં અહીં 2 કપ સોજી લીધી છે. તમે ફાઇન કે મોટી કોઈ પણ સોજી લઈ શકો. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 2 ટીસ્પૂન બેકિંગ પાવડર, 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા બધું જ મિક્સર ગ્રાઇન્ડરમાં એડ કરી દઈશું અને સોજીને આપણે બારીક પીસી લેવાની છે. તેમાં 2 ટીસ્પૂન ખાંડ પણ એડ કરીશું. અને જો તમારી પાસે બેકિંગ પાવડર અને બેકિંગ સોડા ના હોય તો તમે 2 ટીસ્પૂન ઈનો પણ એડ કરી શકો. સોજી ગ્રાઇન્ડ થઈ ગઈ છે તો તમને ટેક્સચર પણ બતાવી દઉં કે આ પ્રમાણેનું ટેક્સચર તેનું થયું છે. મેં અહીં અડધો કપ દહીં લીધું છે. હવે દહીંની મદદથી આપણે લોટ બાંધી લઈશું અને થોડું દહીં એડ કરીશું અને લોટ બાંધતા જ જઈશું. તો લોટ બધો ભેગો થઈ ગયો છે તો હવે થોડું પાણી એડ કરીને લોટને સ્મૂથ કરી લઈશું. તો અહીં મેં રોટલી જેવો લોટ બાંધી દીધો છે અને લોટ બાંધવા માટે મને અડધો કપ ઉપર 2-3 ચમચી દહીંની જરૂર પડી હતી, પરંતુ કેટલા દહીંની જરૂર પડશે તેનો આધાર સોજીની ક્વોલિટી પર પણ રહેલો છે. પછી તેને ઢાંકણ ઢાંકીને 5 થી 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. અને જો તમે ઈનો વાપર્યો હોય તો રેસ્ટ આપવાની જરૂર નથી, કારણ કે પછી ઈનોની અસર ઓછી થઈ જાય એટલે તરત જ તેના પિઝા બનાવવાની શરૂઆત કરી દેવાની. તો રેસ્ટ આપ્યા પછી તમે જોઈ શકો છો કે રોટલી જેવો આપણે લોટ બાંધ્યો હતો અને અત્યારે લોટ પરોઠા જેવો થઈ ગયો છે. તો આપણે આવા લોટની જ જરૂર પડશે. હવે તેમાંથી હું સરખા 2 ભાગ કરી દઈશ. તો હવે અટામણ માટે સોજી સ્પ્રિંકલ કરી લઈશું અને પિઝાને રોલ કરી લઈશું. તો મેં 8 ઇંચનો પિઝા વણી લીધો છે અને તેની જાડાઈ મેં આ પ્રમાણેની રાખી છે. પિઝાને તવા પર જ બનાવીશું, એટલે તવો ગરમ થાય તરત જ તેના પર બટર લગાવી દઈશું. પિઝા બેઝને તેના ઉપર મૂકી દઈશું અને 2 થી 3 મિનિટ સુધી થવા દઈશું અને ઉપરથી ઢાંકણ ઢાંકી દઈશું, જેથી કરીને અંદર સુધી બરાબર શેકાય. અને ગેસની ફ્લેમ લો કરી દઈશું. ઢાંકણ ખોલીને ઉપરની બાજુ પણ બટર લગાવી દઈશું અને પછી પિઝા બેઝને ટર્ન કરી દઈશું. અને હવે ઉપર ટોપિંગ કરીશું. તો નીચે પિઝા બેઝ બળી ના જાય તેના માટે ગેસ બંધ કરી દઈશું અને સ્પીડ હોય તમારે તો ગેસની ફ્લેમ લો કરી દઈશું. અને તેના પર હવે પિઝા સોસ લગાવી દઈશું. જો પિઝા સોસ ના હોય તો ટામેટો કેચઅપમાં ઇટાલિયન સિઝનિંગ એડ કરીને પણ વાપરી શકાય. અને જેટલી ચીઝવાળો પિઝા ખાવા માંગતો હોય તે પ્રમાણે ચીઝ મૂકીશું. જો મમ્મીની રેસિપી પસંદ આવે તો લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને બેલનું બટન દબાવી દેજો. ગ્રીન કેપ્સિકમ આવી રીતે ગોઠવીશું અને તમે જે પ્રમાણે ટોપિંગ કરવા માંગતા હોય તે પ્રમાણે કરી શકો. અને રેડ કેપ્સિકમ અને ઓલિવ્સ પણ હું મૂકી દઉં છું. ટોપિંગ થઈ જવા આવ્યું છે તો હવે સ્ટવને ચાલુ કરી દઈશું. તો હવે ચીઝ મેલ્ટ થઈ જાય અને નીચેથી પિઝા બરાબર ચડી જાય ત્યાં સુધી ઢાંકણ ઢાંકીને થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે ચીઝ પણ બરાબર મેલ્ટ થઈ ગઈ છે અને નીચેથી પણ બરાબર ચડી ગયો છે. તો આ હવે પિઝા તૈયાર થઈ ગયો છે. તો વગર ઓવને અને સરસ મજાનો હેલ્ધી પિઝા તૈયાર છે. તો પિઝાને કટ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે કેટલો સરસ મજાનો પિઝા બન્યો છે અને નીચેથી પણ બરાબર એકદમ સરસ મજાનો કલર આવ્યો છે અને ક્રિસ્પી પણ સરસ છે. અને બીજો પિઝા પણ મેં બનાવી લીધો છે અને તમે પણ આવી રીતે વધારે રોસ્ટ કરીને પણ બનાવી શકો. અને રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો લાઈક કરી દો. મળીએ બીજી રેસીપીમાં. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.